આ દુખે હા આ દુખે બસ એટલે અહીંથી બંધ થાય ને તો અહીંયા આવે, અહીંથી બંધ થાય ને તો અહીંયા આવે. આ દુખે ના ના આટલામાં ખાલી રહે, જો આટલામાં ખાલી રહે. હા જરી જરા આમ થાય, આટલામાં પાછી નહીં કાંઈ જવું. ઊંચો કરો. એમ ઊંચો નહીં, ઊંચો કામ કરવા એમ કાંઈ નહીં, કામ આખો દી ખેતીનું કરે ભાઈ. ખેતીનું કરું છું બધું. દે રાતે નીંદર ન આવે, કયા રાખે. અત્યારે આમ ભારે ભારે એવું લાગે. ના એ દુઈટા આમ નામ ઝીણું દુઈટા જ કરે. હા એમ આ કાઢ નાખ. કાઢ નાખો. જો એ તમે દબાવો છો ને એ કઈ નથી દુખતું, પછી આ ક્યાં દુખવા માંડે ને એ કઈ નથી. હા નક્કી જ નહીં. કેટલા વર્ષથી તકલીફ છે? 3 વર્ષ. 3 વર્ષથી. MRI ને બધું કરી લીધું. આ બધું કરી લીધું. ડોક્ટર શું કે એમાં? એમાં કઈ ન કે કાંઈ એમાં નથી. એમાં શું છે ભાઈ, અમારે ઓલા પણ પેલા અમે શુક્લા જ નહીં જતા. આમ આમ દુઈટા શુક્લા ક્યાં જોવા ન્યુરો સર્જન છે શુક્લા, એને અમને અહીંયા ઓલા ભાઈ નામ હતું પટેલ, મેહુલ પટેલ. મેહુલ પટેલ. જરા ત્યાં તમે દબાવો ને ત્યાં સેજ અમથું ઓલું થાય. નકર એ સાહેબે મને એમ કીધું તો આમાં કઈ આવતું નથી બેન તમને, તમે એને સ્નાયુનો અંદાજ કાઢ્યો છે. બીજું મટી જવું જોઈએ ને. હા એમ દવા દીધી ખાઈ ગઈ ऐसन બધી દીધા સ્નાયુનો દુખાવો બાકી ઓ નસ બસ કે નથી દબાતી. એને એમ જ કીધું અમને. નસ દબાઈ જ છે. સાહેબ આ સાથ કેટલું લાગે? નસ અહીંથી તમે દબાઈ જ છે તો જ હાથ પકડે ને નકર ખરો પકડે. પણ એ ફટાક ન આવે, બહુ ઓછી પકડાય. હા અને આમ દુઈછા કરે છે. સુવો ને ત્યારે આવે. હા જો ત્યારે પકડાતી હોય, ઉઠો ત્યારે ન પકડાતી હોય. એટલે સુવામાં ફોટો રાખી સુવે તે પાડે. પછી તો ભાઈ ઓલાની ઘણી મોટા દવાખાનામાં તો આપણે બહુ ન બોલાય. હા બસ ન બોલે વાત એ ને એમ બોલાય નહીં. કાંઈ એમ નથી ને. અમને બીજા ભાઈ સિંધુ બે ત્રણ વખત અમે લગન હતા ને એટલે આ ઈને બોલી આખો 4-5 હમણાં કે બધા આવવાનું છે. બે નીકળશે કેટલા વિશ્વાસ પડી જાય. બસ જો ઈ સાહેબ તમારો હાથ રો ને મળી જતા ની તમે બધા ભાઈઓ દેશો ને નજીક. નગર માં આવ્યા હતા મારા ભાઈ હતો. પટેલ તો તમે ઓળખીએ. તમારી મમ્મી એમ ને હિમબેન પડે છે આગળ ઓલા કીડિયાની બાજુમાં ને. હા કીડિયા જે કડાકા બોલ્યા એમ ફિલ્મ કરી આમ કરી કેટલું હળવું કર્યું. અહીંયા એક પકડાઈ દીધું. અહીંયા આ રહ્યું ને એ દુખાવો થઈ જશે. આ બધું હળવું થઈ ગયું. ખેંચ્યું ને એટલે એ પકડાઈ ગયું. એક દેવ રે કોઈ દી ખેંચાણું ન હોય ને એટલે આ બધું હાથમાં કેમ છે? આ ખાલી થી ઉતરી ગઈ છે. ઉતરી ગઈ થોડી ખારી અહીંયા આ મેં નતું ને, આ મેં નતું. હા બહુ દુખતું હતું.
હા. અહીંયા નીચે આદુ હા જો ઈ હા. બસ ઈ પકડાવાની રગ ઈ ચડી જો ઈ છે હા. એવું લાગશે ઓલો દબાવી ઓલો મસાજ કર્યો ને એટલે ઈ દુખે સારી હા ઈ દેખી જાય એનું કઈ નથી મેઇન આપણો આવડો હાથ છે. આમાં વધારે હતું ગોઠલા જેવું છે ને તો એમ બહુ ઓલું થાય ને તે આમ હાથ કરવું હાંજે આમ એના તો શરીર જ નથી હોય કે હે? પેલા નબળાઈ જ એ એટલી. આટલા પાતળા ધારા થશે બહુ જાડા નહીં હારા ને આ દબો થતા દુખતું તેમાં કેમ છે એમાં આ રહ્યું ને ઈ તમને કીધું ના કરી ઈ આટલું થોડું છે હવે. આ થોડું ઘણું થઈ ગયું આળું થઈ ગયું આળું થઈ ગયું છે સારું નથી આ. સરસ બીજું મટી ગયું મેઇન છે ને હા. દવા વગર ફેર થઈ ગયું